હૈયું, લાગણી, હર્ષ, શોક, સુખ, દુઃખ બધાનો અનુભવ કરાવે છે. લાગણીની પથારીમાં દર્દ રડતું હતું. લાગણીની પથારીમાં દર્દ રડતું હતું. મન હતું ઘોડિયું ને ધ્રુસકું હાલરડું ગાતું હતું. મન હતું ઘોડિયું ને ધ્રુસકું હાલરડું ગાતું હતું. વહેતા આંસુ સ્વચ્છ કરે મનનો દરેક ખૂણો. હૈયું ન હોત તો આ વિરહ પણ હોત ઊણો. હૈયું ના હોત તો આ વિરહ પણ હોત ઊણો. બધું જ આ હૈયાની નીપજ. બધું જ એની પ્રીત. દુઃખને પણ જીરવી જવાની આ છે રીત. સુખના સમયે જે ધબકે છે એકલા હાથે. સુખના સમયે જે ધબકે છે એકલા હાથે, દુઃખ આવે ત્યારે દંભી જગત એની સાથે. આંખ તો ખાલી નિમિત્ત છે. આંખ તો ખાલી નિમિત્ત છે. અસલ રોવડાવનાર કોણ? અસલ રોવડાવનાર કોણ? ભીતર વહે છે દરિયો, બહાર છતાય છે મૌન. ભીતર વહે છે દરિયો, બહાર છતાય છે મૌન. પીડાના આ પથ્થરને પણ એ સ્મિતમાં કંડારે છે કોણ? પીડાના આ પથ્થરને પણ એ સ્મિતમાં કંડારે છે કોણ? તૂટીને પણ હૈયું પ્રત્યેક ધબકારાને સાચવે છે. કેવી અદ્ભુત કરામત છે આ કુદરતની. ચાર ખાનાના ઘરમાં આખી સૃષ્ટિ વસતી. હવા, પાણી, ખોરાક ને રક્તનો સંચાર. ચાર ખાનામાં ઘરમાં આખી સૃષ્ટિ વસતી. હવા, પાણી, ખોરાક ને રક્તનો સંચાર. આપે છે આ પિંડને જીવવાનો આધાર. આઘાત અનુભવવો એ તો માત્ર એક પીડાની છે વાઘાત. હૈયું જીવાડે છે ભલે, રડે છે આખો દિવસ ને રાત. હૈયું જીવાડે છે ભલે, રડે છે આખો દિવસ ને રાત. પણ આ આંસુ જ ટાળે છે માનવીની આખરી માત. પણ આ આંસુ જ ટાળે છે માનવીની આખરી માત. મિત્રો, આજની મારી આ રચના તમને જો ગમી હોય તો જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો.